કચ્છમાં એક તવારીક બનાવ બન્યો છે. 48 કલાકમાં કચ્છના ખેડૂતોને 100 કરોડથી વધુ રકમનું ચુકવણું કરવામાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશીને તેની ટીમ દ્વારા ઐતિહાસિક કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. ચુકવણા માટે ઓનલાઈન પોર્ટલ પણ બનાવવામાં આવ્યું હતું. કચ્છના ઇતિહાસમાં એક તવારીક ઘટના બનવા પામી હતી. જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશીને તેની ટીમ દ્વારા ખાસ કરીને પાક નુકસાની વળતરની જે સરકારની યોજના છે એ તાત્કાલિક અરસાથી ફોર્મ કમ્પ્લીટ કરાવી અને માત્ર 48 કલાકમાં 1 કરોડ 20 લાખ રૂપિયાનું ચુકવણું કરવામાં આવ્યું હતું, જે ઐતિહાસિક ઘટના છે. આ કામગીરી પૂર્ણ કરવા માટે જિલ્લા પંચાયત કચ્છ દ્વારા આધાર બેઝ ઓનલાઈન પોર્ટલ પણ બનાવવામાં આવ્યું હતું, જેના આધારે આ સમગ્ર કામગીરી સરળ બની હતી. આ પોર્ટલ દ્વારા આધાર કાર્ડ અને બેંકના ખાતાના આધારે 8,000થી પણ વધુ ડુપ્લિકેટ અરજીઓ ચકાસવામાં આવી હતી. દરમિયાન પોર્ટલ દ્વારા ધ્યાન પર આવતા ₹5.40 કરોડની સરકારની રકમ બચતમાં જમા થયેલ છે. આ પોર્ટલ બનવાથી તલાટી તથા TDO લેવલે અરજીઓ બાકી છે તેનું લાઈવ સ્ટેટસ પોર્ટલ દ્વારા જિલ્લા કક્ષાએ મોનિટરિંગ કરવાનું પણ શક્ય બન્યું હતું. દરરોજ તલાટી ગ્રામ સેવકને દ્વારા 1800થી વધુ ફોન કોલ ઉપરાંત માહિતી મેળવવાની જહેમત પણ દૂર થઈ ગઈ હતી. ઓટોમેટિક સહાયની રકમની ગણતરી આધાર કાર્ડ લિંક બેંક IFSC કોડ લિંકિંગથી ચોકસાઈ મેળવી અને માનવીય જે ભૂલો થતી હતી તેને દૂર કરવામાં આવી હતી. ખેડૂતોને ઝડપથી ₹100 કરોડથી વધુ રકમની સહાય ચૂકવવા ખેડૂતોના આજના સુવર્ણ દિવસ માટે જિલ્લા પંચાયત કચ્છ અત્યંત ગૌરવની લાગણી અનુભવે છે, જેનું સમગ્ર શ્રેય જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશીને તેની ટીમને ફાળે જાય છે તથા તાલુકા વિકાસ અધિકારીના ફાળે જાય છે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા PM કિસાન યોજનાની જાહેરાત અન્વયે નાના તથા સીમાંત ખેડૂતોને જરૂરી ડેટાબેઝ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આ યોજનામાં ખેડૂતોને ઝડપથી ચૂકવવામાં સરળતા ઉપલબ્ધ કરીને યોજનાનું સુચારુ અમલીકરણ પણ કરવામાં આવ્યું છે. ક્રોપ ઇનપુટ સહાયની કામગીરી 48 કલાકમાં પૂર્ણ કરવા માટે જિલ્લા પંચાયત કચ્છની આ કામગીરી ટૂંક સમયમાં અને ઝડપથી પૂર્ણ કરવામાં સંકળાયેલ તમામ તલાટી મંત્રીઓ, ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, ખેતીવાડી વિભાગ, તાલુકા પંચાયતનો સ્ટાફ, જિલ્લા પંચાયતનો સ્ટાફ, જેઓ સતત રાત દિવસ જોયા વગર આ કામગીરી પરિપૂર્ણ કરીને તમામનો રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, કૃષિમંત્રી RC ફળદુ અને જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશીએ તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. મોનિટરિંગ કરી શકતા હતા કે તલાટી લેવલે કેટલી અરજીઓ પેન્ડિંગ છે, TDO લેવલે કેટલી અરજીઓ પેન્ડિંગ છે અને ફાઇનલ કેટલી અરજીઓનું પેમેન્ટ થઈ ગયું. તો ઓનલાઈન પેમેન્ટ શીટ તો 130 કરોડ રૂપિયાની ઓલરેડી જનરેટ થઈ ગઈ છે અને ચેક જે છે આ 100 કરોડ 12 લાખ અને 22 હજારથી વધારાનું જે છે એ ચેક લખાઈ ગયા છે અને આગામી 2-3 દિવસમાં 132 કરોડ રૂપિયા જે છે એ આપણે ચૂકવી દેશું. આપણે ટાર્ગેટ અમને લાગે છે કે જેટલી અરજીઓ આવેલી છે એમાં અમને લગભગ 145 કરોડ સુધીનું પેમેન્ટ કરવાનું થશે, જે અમે આખી જે કાર્યવાહી છે એક અઠવાડિયામાં પૂર્ણ કરી દેશું. એના બાબતે હું ખાસ અમારા તલાટી મિત્રોએ જે અને ગ્રામસેવકોએ તથા જે બહારથી 90 ગ્રામસેવકો આવેલા હતા એમનું અમે ઋણી છીએ, જે લોકોએ રાત દિવસ મહેનત કરી છે. સાથોસાથ અમારા તાલુકા અમલીકરણ અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ જે છેલ્લે જે 4 તારીખે જે અમારી પાસે પૈસા આવ્યા ત્યારથી સતત રાત્રિ ઉજાગરા અને શનિ રવિની રજા હોય તમામમાં ડેટા એન્ટ્રીનું કામ ચાલુ રાખ્યું, ડેટાની ચકાસણીનું કામ ચાલુ રાખ્યું અને એના અમે ખાસ આભારી છીએ. જિલ્લા લેવલે પણ ખેતીવાડી શાખા, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી અને ડેપ્યુટી DDO શ્રીનું હું આભારી છું કે એઝ અ ટીમ અમે માત્ર 48 કલાકમાં આજે આ કચ્છ જિલ્લા પંચાયતના ઇતિહાસમાં એક સ્વર્ણિમ દિવસ છે, જેમાં સરકાર દ્વારા જે સહાય અમને આપવા આવેલી છે એ અમે એનું ડિસબર્સમેન્ટ માત્ર 48 કલાકની અંદર 100 કરોડથી વધારેની રકમનું અમે કરવામાં સફળ ગયા છીએ.